લોકનાથ. ઓકે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નારાયણ નમસ્કાર્ય નારાયણ નરમ ચૈવ નરોત્તમં નરમ ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં દેવીં સરસ્વતીં વ્યાસં તો જયમુદીરયે તતો જયમુદીરયે નષ્ટ પ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા નિત્યમ ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ટિકી તો આજથી શરૂ થતા દામોદર મહિનાની તમને બધાને શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિર ઇસ્કોન રંતુર મંગલુરુ તરફથી હૃદયપૂર્વક બધાઈ પાઠવું છું અને બધાને ખૂબ ખૂબ એવું કહી શકાય કે શુભેચ્છાઓ કે આ મહિનાનો મેક્સિમમ લાભ ઉઠાવે, સૌથી વધુ લાભ ઉઠાવે. ઘણા બધા પોઈન્ટ્સ છે કાર્તિક મહિનાના ફાયદો ઉઠાવવા માટેના. અને એવું કહેવાય ને કે પેલા સેલ આવે ને, સેલ એટલે યર એન્ડ સેલ છે. આ સેલ આખો મહિનો ચાલે છે અને આ સેલમાં મેક્સિમમ બેનિફિટ ઉઠાવી શકાય છે. સૌથી મહત્વનો પોઈન્ટ છે આ મહિનામાં, એકચ્યુઅલી શરદ પૂર્ણિમાથી ચાલુ થાય અને પૂર્ણિમા સુધી ચાલે છે. એટલે 9 ઓક્ટોબર એટલે કે આજથી ચાલુ કરી અને 8 નવેમ્બર સુધી ચાલશે. અને એમાં સૌથી વધારે મહત્વ છે દીપદાનનું. દીપદાન એટલે શું? તો દીપદાન એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જે છે, જે દામોદરજી છે. દામોદર એટલે કોણ? તો જેનું પણ માઇક ચાલુ હોય કૃપા કરીને પ્લીઝ બંધ કરો, કારણ કે then we can talk. હા, તો 12 મહિનાના 12 નામ છે, રાઈટ? કેશવ માસ, નારાયણ માસ, એવી રીતે આ દામોદર માસ છે. દામ વત્તા ઉદર, બરાબર? દામ એટલે દોરડું અને ઉદર એટલે પેટ. તો આ લીલા બધાને ખબર છે કે યશોદા મૈયા જે છે એ કૃષ્ણજીને બાંધવાનો પ્રયત્ન કરે છે, પણ દોરડું હંમેશા 2 વેચ ઓછું પડે છે. કારણ કે માયા, જે યોગ માયા જે છે, એ વિચારે છે કે ભાઈ મારા માલિક જે છે એ કેવી રીતે દોરડાથી બંધાઈ શકે, રાઈટ? ઇટ ઇઝ નોટ એલાઉડ. હું એલાઉડ ના કરી શકું, એટલે બાંધવા જ નથી દેતા. યશોદા મૈયા જયારે થાકી જાય છે ત્યારે કૃષ્ણજી પોતે જ પોતાને આમ બાંધીને બતાવે છે, જો બંધાય છે આનાથી. અને પછી યશોદા મૈયાને બાંધે છે અને બહુ જ સરસ વર્ણન છે. કૃષ્ણજીની આંખોમાંથી આંસુ છે, કાજળ બધું ગાલ પર આવી ગયું છે. અને આ જે અષ્ટકમ છે અત્યંત મહત્વનું છે. કાર્તિક મહિનાના 30 દિવસ શ્રી કૃષ્ણજીને સાંજના, બની શકે તો સાંજના ટાઈમે દીપદાન કરવામાં આવે છે. હા, કોઈને શક્ય ના હોય, કોઈની નોકરી કે ધંધો કે બીજા કોઈ પ્રકારના એના ઓબ્લિગેશન હોય ના કરી શકે, તો એ વ્યક્તિ સવારે પણ કરી શકે છે. સો ડોન્ટ વરી, બરાબર? મંદિરમાં ના કરો તો આપણા ઘરે પણ તમે ફોટો આર્યો જે છે અહીંયા તમને દેખાય છે,
એ ફોટા સાથે તમે કરી શકો છો. એવું કહે છે કે તમારા બધા જ પૂર્વજોની મુક્તિ થાય છે જો તમે આ કાર્તિક માસમાં રોજે 30 દિવસ જો તમે દીપદાન કરો તો. એટલે તમે વિચારો કે શ્રાદ્ધ મહિનો હમણાં જ ગયો છે, કેટલી બધી આપણે મહેનત કરીએ અને છતાંય આપણને એમ થાય કે આપણા પૂર્વજોની મુક્તિ થશે કે નહીં. ક્યાંક કોઈ એવા કર્મોના કારણે ક્યાંક ફસાયેલા હશે તો પણ દામોદર માસમાં સેલ છે, રાઈટ. એટલે એવું કે છે કે જે વ્યક્તિ દામોદર મહિનામાં એટલે કે કાર્તિક મહિનામાં દીપદાન કરે છે એના પૂર્વજો એને આશીર્વાદ આપે છે. અને એવું જે નથી કરતા એના માટે વિચારે છે કે આ દીપદાન કરે તો કેવું સારું, અમારે મુક્તિ થાય. ઇનફેક્ટ મુક્તિ કરતા બી આગળ જ્યાં પણ હોય ત્યાં એને આશીર્વાદ પ્રાપ્ત થાય છે. બીજા અમુક પણ જો પાળી શકાય તો બીજા અમુક નિયમ છે, પણ એ આપણે જોશું. દામોદર મહિનામાં રોજે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ, કારણ કે ઇટ મલ્ટીપ્લાઇઝ બાય 1000 times, રાઈટ. અને રોજ ભગવદ્ ગીતા ભાગવતમના શ્રવણમનો ચોક્કસ પ્રયાસ કરવો જોઈએ. અને તુલસીજીની સેવા કરવી જોઈએ. એકચ્યુઅલી ઘણા લોકો એવું કે તુલસીજીની સેવાથી શું લાભ, તો એમને સાંભળ્યું જ નથી એનું મહત્વ, રાઈટ. તુલસીજીનું મહત્વ જે સાંભળે એને ખબર પડે કે તુલસીજી છે એ દ્વારપાલ છે, જેને કહેવાય ને કે સિક્યોરિટી, ત્યાં સુધી ભગવાનના ધામમાં પ્રવેશ ના મળે. અને એટલે તુલસીજીની રોજે આરાધના કરવી જોઈએ. દામોદર માસમાં તો 30 દિવસ પરિવારે સાથે મળીને કરવી જોઈએ. શક્ય હોય તો ભક્તોને પ્રસાદ સેવા કરવાનો પણ પ્રયત્ન કરવો જોઈએ. અને અડદની દાળ બને આ મહિનામાં ના ખાવ તો સારું છે. ચતુર્માસના 4 માસનું અલગ અલગ છે, પણ છેલ્લા માસમાં અડદની દાળ નથી ખાવાની. બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરો તો બેસ્ટ છે, 5 વાગ્યા પહેલા, રાઈટ. ધેટ ઇઝ ધ મોસ્ટ પ્રિફરેબલ. આ બધા નિયમ છે દામોદર માસના. ઇફ યુ કેન ફોલો, નાના આવા 10 નિયમ છે, ઇફ યુ કેન ફોલો ઇટ્સ બેસ્ટ. બ્રહ્મચર્યનું પાલન કરો તો ધીઝ આર વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. અને દામોદર અષ્ટકમ ગાવાનું, કે આ જે અષ્ટકમ છે જે હમણાં આપણે પ્લે કર્યું હતું, બહુ સરસ છે, હૃદય મનોહારી છે. અને તમે દાખલા તરીકે જે લોકો જગન્નાથપુરીની યાત્રામાં જાય છે, અથવા તો જે લોકો મંદિરની આજુબાજુ છે તે લોકો જાય તો જો અદ્ભુત વાતાવરણ હોય છે સાંજે, અને બધી લાઇટો બંધ કરીને સરસ માત્ર દામોદરજી, યશોદા મૈયા અને દામોદરજી એમની આરતી ઉતારવામાં આવે છે. દીવો જે છે એ સારા ઘીનો હોય તો વધારે જરૂરી છે, રાઈટ. 100 રૂપિયા કિલો વાળું નહીં, પણ સારું ઘી. અને એની ઉપર દીવાની વાટ ઉપર જે કપૂર હોય છે એનો ભૂકો કરીને ભભરાવી દેવાનું, રાઈટ. કપૂરનું પણ બહુ મહત્વ છે ભગવાનને, એટલે કપૂરનું બી એની સાથે એ થઈ જાય, દીવો થઈ જાય તમારે. અને ઘરના જેટલા પણ સભ્યો હોય દરેકનો અલગ અલગ હોવો જરૂરી છે. એવું નહીં કે તમારા ઘરમાં સંયુક્ત કુટુંબ છે અને 10-12 જણા છે અને એક પછી એક બધા કરી રહ્યા છે. ના, ઓલ ટુગેધર એક દીવો લઈને બધાએ સાથે આરતી ઉતારવી જોઈએ. તો આનું ક્યાં આગળ રેફરન્સ લખેલો છે? તો સ્કંદ પુરાણ, રાઈટ. સ્કંદ પુરાણ જે છે એમાં બ્રહ્માજી અને નારદજી વચ્ચેનો વાર્તાલાપ છે. તો એમાં કહે છે કે કરોડો કલ્પોમાં એકત્રિત પાપ. કલ્પની વાત છે, તમને ખબર છે કલ્પ કેટલું મોટું સમયની અવધિ છે, આપણે આગળ ઘણી વાર ચર્ચા કરેલી છે. તો કરોડો કલ્પ, એવા એક નહીં, કરોડો કલ્પમાં જે કંઈ પણ પાપ થયા હોય, કારણ કે જીવ તો સનાતન છે, આપણે બધા સનાતન છીએ, એટલે આપણે કઈ યોનિમાંથી કયા સમયમાંથી પસાર થઈને આવેલા છીએ આપણને ખબર નથી. તો એવા કરોડો કલ્પોમાં થયેલા જે પાપ છે એ પાપ ભગવાન શ્રી કૃષ્ણને કાર્તિક મહિનામાં દીપદાન કરવા માત્રથી એક ક્ષણમાં ભસ્મ થઈ જાય છે. કેન યુ ઇમેજિન? એક ક્ષણમાં. એટલે 12 મિનિટનું તમારું દામોદર અષ્ટકમ ચાલે તો તમે વિચારો કેટલી ક્ષણ આવી ગઈ એમાં. અને એના ગુણો એવા છે કે ભગવાન કેશવ શ્રી કૃષ્ણજીને આ દીપદાન અત્યંત પ્રિય છે, રાઈટ, અત્યંત પ્રિય છે. અને એવું બહુ જ ક્લિયરલી સ્કંદ પુરાણમાં લખ્યું છે કે જે પોતાના જીવનના જેટલા બી કાર્તિક મહિના હોય, જ્યારથી ખબર પડે ત્યારથી, મે બી ચલો આજથી ખબર પડે, તો જેટલા બી કાર્તિક મહિના હોય એના 30 દિવસ એ જો દીપદાન કરે તો એનો બીજી વખત જન્મ નથી થતો. જન્મ મૃત્યુ જરા વ્યાધિ એમાંથી છુટકારો થઈ જાય છે. એટલે અહીંયા ભૌતિક જગતના તાપમાં તપવા નથી આવવું પડતું, રાઈટ. સો
આજથી ખબર પડી તો આજથી હવે પછીના પૂરેપૂરા 30 દિવસ આ કાર્તિકના અને બાકીના જીવનના બધા જ જેટલા બી કાર્તિક આવે એના બધા જ દિવસે, રાઈટ, એવરી ડે સાંજના શક્ય હોય તો બેસ્ટ, નહીં તો જેને ના હોય સવારે પણ કરી શકે, પણ આ દીપદાન કરવું જોઈએ. એવું સ્કંદ પુરાણમાં લખ્યું છે કે કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણ સમયે અથવા નર્મદાજીમાં ચંદ્રગ્રહણ સમયે આપણે જે પુણ્ય પ્રાપ્ત થાય એનાથી કરોડો ગણું વધારે પુણ્ય આનાથી પ્રાપ્ત થાય છે. અને જે વ્યક્તિ કાર્તિક મહિનામાં આ દીપદાન કરે છે એને અશ્વમેઘ યજ્ઞની શું જરૂર છે એવો પ્રશ્ન પૂછે છે, રાઈટ, કે શું જરૂર છે એને અશ્વમેઘ યજ્ઞની? દીપદાન કરવા માત્રથી જે કંઈ પણ મંત્ર ક્રિયા પવિત્રતા વગરનો પણ કોઈ વ્યક્તિ હોય કે જે આ બધું ના કરતો હોય તો પણ એને પૂર્ણત્વ પ્રાપ્ત થાય છે. પૂર્ણત્વ પ્રાપ્ત થવું એટલે કે ભગવાનની સેવામાં જોડાવા માંડવું, રાઈટ, શાશ્વત રીતે. એટલે બીજી કોઈ રીતે અશુદ્ધ હોય, હીન એટલે કે પતિત હોય, આપણે બધા કોઈ પણ કેટેગરીમાં હોઈએ એનો કોઈ વાંધો નથી. અને કાર્તિકમાં જો કેશવને દીપદાન કર્યું તો એ બધા જ પ્રકારના યજ્ઞો કરી લીધા છે એવું ગણવામાં આવે છે. નહીં કે પેલો નારાયણ કરીને અજામિલ જે છે એ છૂટી જાય છે, યમદૂતોના પાશમાંથી છૂટી જાય છે, વિષ્ણુદૂતો એને છોડાવે છે, રાઈટ. તો માત્ર નારાયણ નામ બોલવાથી એને તો ભાવ પણ નતો કે ભગવાન પણ યાદ નતા. એવી રીતે કેશવને દીપદાન કરવા માત્રથી બધા જ યજ્ઞોને કર્યું હોય એટલું બધું એને ફળ મળી જાય છે. સિમિલર સ્કંદ પુરાણમાં જ લખ્યું છે. અને ત્રણેય જગતના પુણ્ય જે છે એ કામ ના લાગે જો એ કાર્તિકમાં દીપદાન ના કરે એને. એટલે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. પૂર્વજો એવી પ્રાર્થના કરે છે. પૂર્વજો સમજો કે પિતૃલોકમાં હોય કે બીજા કોઈ પણ જગ્યાએ હોય તો એ લોકો પ્રાર્થના કરતા હોય છે કે અમારો કોઈ વંશજ કે અમારા મતલબ વંશાવળીમાં આવેલો કોઈ વ્યક્તિ જો ભગવાન કેશવને કાર્તિકમાં દીપદાન કરીને એમને ખુશ કરી લે, પ્રસન્ન કરી લે તો ભગવાન ચક્ર પ્રાણીની કૃપાથી અમે મુક્ત થઈ જઈએ, રાઈટ. પિતૃલોકમાં હોય તો ત્યાં આગળ ઘણા બધા એમને પુણ્ય ભોગવતા હોય છતાં એમને હોય કે ભાઈ અહીંયાથી મુક્ત તો થવું ને, નહીં તો ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિસંતિ, મર્ત્ય લોકમાં પાછું આવવું પડે અને ફરીથી એ ચક્રમાં ફસાવવું પડે ને પછી ખબર નહીં કેવી બુદ્ધિ મળે અને આપણે મુક્ત થઈ શકીએ કે નહીં. એટલે એ પ્રાર્થના કરે છે કે મારો કોઈ વંશવાળો, કોઈ પણ છોકરો, છોકરાનો છોકરો, કોઈ પણ છોકરાનો છોકરો કે કોઈ પણ કે છોકરી કે જે કોઈ પણ હોય તો એ દીપદાન કરે તો અમે આમાંથી મુક્ત થઈ જઈએ. કેટલી જબરદસ્ત પ્રાર્થના છે કે ભગવાન ચક્રપાણી એટલે કે જેમના પાણી એટલે હાથ અને ચક્ર, જેમના હાથમાં ચક્ર છે એવા એમની કૃપા મળે અને મુક્ત થઈ જાય છે. આગળ આજ બ્રહ્માજી અને નારદજીના વાર્તાલાપ પ્લીઝ મ્યુટ યોરસેલ્ફ. એમ જ છે કે કોઈનું પણ તમારું પાપ ગમે તેટલું મોટું હોય, મેરુ પર્વત સમાન મોટું કેમ ના હોય પાપ? મેરુ પર્વત એટલે બહુ જ સૌથી ઊંચો ગણાય છે. અને છતાંય જો આ દીપદાન કરે તો મેરુ પર્વત જેટલા પાપ હોય પણ ભસ્મ થઈ જાય છે. અને શક્ય હોય ભગવાન વાસુદેવના મંદિરમાં કરો તો બેસ્ટ. અગર ત્યાં ના થાય તો ઘરમાં પણ એ અદ્ભુત ફળ આપે છે, અદ્ભુત. તમારે આ ફોટો જો તમારી પાસે હોય તો બેસ્ટ છે, ના હોય તો તમે મોબાઈલમાં ડાઉનલોડ કરી શકો છો, બરાબર. આપણે આ ગ્રુપમાં પોસ્ટ કરેલો જ છે ફોટો, તો તમે આ ફોટાની સામે દીપદાન કરવાનું છે, એટલે તમે મોબાઈલમાં મૂકીને પણ કરી શકો છો, ના થાય તો. પણ આનું અદ્ભુત ફળ છે. એવું કહે છે કે નિશ્ચિત એ વ્યક્તિ ભાગ્યશાળી અને મહિમાવાન છે કે જે ભગવાન મધુસૂદન જે છે, શ્રી કૃષ્ણ જે છે, એમની સમક્ષ આ દીપ જે છે એ પ્રગટાવે છે, દીપક પ્રગટાવે છે. અને એના કારણે તીર્થ સ્થાનોમાં હજારો યજ્ઞ કર્યા હોય એનાથી પણ અનેક ગણું ફળ તત્ક્ષણ પ્રાપ્ત થાય છે. કારણ કે હજારો યજ્ઞ કરવા એ તો કાંઈ જ નથી. આમાં કાર્તિકમાં મધુસૂદન એવા શ્રી કૃષ્ણની સામે દીપ પ્રગટાવવું અને એ કરવાથી એમને એટલું બધું પુણ્ય પ્રાપ્ત થાય છે. કોઈ વ્યક્તિ આખા જીવનમાં કોઈ ધાર્મિક અનુષ્ઠાન ના કર્યું હોય કે સૌથી ખરાબમાં ખરાબ પાપી વ્યક્તિ હોય તો પણ આ દીપદાનથી એ શુદ્ધ થઈ જાય છે. ઇનફેક્ટ ઘણા બધા લોકોનો એવા અનુભવ છે કે કાર્તિકમાં સમજો કે બાય ડિફોલ્ટ
રજા હોવાના કારણે કે કંઈ પણ બરાબર, દિવાળીની રજાઓ આવે ને બીજી કોઈ રજાઓ હોય, ક્યારેક કાર્તિક હોય ડિસેમ્બર એન્ડમાં કે એવી કોઈ પણ ટાઈમે આવેલો હોય ને એમને રજા મળી હોય ને એ ટાઈમે મંદિરમાં દર્શન કરવા જાય ને એ જોવે અને એમને ખૂબ આનંદ થાય, હા બહુ સરસ પ્રક્રિયા છે અને મારે કરવું જોઈએ. તો ભલે ગમે તેવો પાપી વ્યક્તિ હોય પણ જો એને આનંદ થાય ને કરવાનું ચાલુ કરે ને કરે તો એની શુદ્ધિ થઈ જાય છે. ધીરે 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 હૃદયમાં પવિત્રીકરણ થાય છે. બધા જે અજ્ઞાન જે છે, કલ્મશ છે, એ બધું નાશ પામે છે. ત્રણેય લોકમાં એવું કોઈ પાપ નથી કે જે કાર્તિકના દીપદાનની સામે ટકી શકે. એને ત્રણેય લોકમાં અને એ કરવામાં કોઈ આપણને કઠિનાઈ પણ નથી ને, એમાં કઈ તકલીફ છે? સાવ સામાન્ય તમે દીપક પ્રગટાવીને તમારી પાસે કોળિયું હોય, આપણે મંદિરમાં તો કોળિયા અને પેલી કપૂર વાળી દિવેટ હોય, રાઈટ, અને સેંકડો હજારો દિવેટો તૈયાર રાખી હોય, બધા લાઈનમાં એક એક લઈને જતા હોય. આપણા ઘરે પણ જેટલા વ્યક્તિ હોય એટલા તમે છાલિયા કે કોળિયા રાખીને તમે એમાં દીપ જે લાંબી વાટ આવે લાંબી વાટ તૈયાર રાખવાની, આખા 30 દિવસની બનાવી જ દેવાની, રાઈટ. અને એ કરવા માત્રથી ભગવાનના શાશ્વત ધામને પ્રાપ્ત કરે છે. ભગવાનનું ધામ ભગવાન કહે છે ભગવદ્ ગીતામાં, કેવું છે કે કંઈ પણ પ્રલય આવે તો એમના ધામને કાંઈ નથી થતું, રાઈટ. ઇટ ઇઝ સો વન્ડરફુલ. એવું કહે છે કે બ્રહ્માજી કહે છે નારદજીને કે જે મૂર્ખ વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણ ને ભગવાન કેશવને કાર્તિક મહિનામાં દીપક દાન નથી કરતા, એને કોઈ દિવસ વૈષ્ણવ ના માનવા જોઈએ. બહુ સ્ટ્રોંગ સ્ટેટમેન્ટ છે, રાઈટ. કે ભાઈ આ ના કરે તો ભગવાનના ભક્ત જ ના કહેવાય, વૈષ્ણવ જ ના કહેવાય, રાઈટ. એટલે વેરી ઇમ્પોર્ટન્ટ. તો 30 દિવસ કરવું જોઈએ. જસ્ટ હું કન્ક્લુઝનમાં કહી દઉં, અડદની દાળ આ મહિનો નેક્સ્ટ પૂનમ સુધી ના ખાવી જોઈએ. બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે 5 વાગ્યા પહેલા સ્નાન કરવું જોઈએ. આમાંથી જે કંઈ પણ શક્ય હોય એટલીસ્ટ દીપદાન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, રાઈટ. દીપદાન ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. દીપદાન તમે શુદ્ધ સ્વચ્છ હોય એ રીતે કરો, દેટ ઇઝ બેસ્ટ. હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવો જોઈએ, રાઈટ. આખો મહિનો સેલ ચાલે છે, રાઈટ. શ્રીમદ ભાગવતમ અને ભગવદ્ ગીતાનું શ્રવણ પઠન કરવાનું છે. દામોદર અષ્ટકમ ગાવાનું છે, જે આપણે હમણાં પ્લે કર્યું હતું. ના ફાવતું હોય તો તમે ઇનફેક્ટ હા, એક બહુ સરસ વાત છે, જો લક્ષ્મીજીની કૃપા હોય તો તમારે JBL નું સ્પીકર સરસ જેનો વોઇસ હોય ને એવું સ્પીકર લઈ આવવું જોઈએ અને તમારે એના ઉપર પ્લે કરવું જોઈએ. આખા ઘરમાં એનો અવાજ આવે છે અદ્ભુત. તો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એકચ્યુઅલી, વાતાવરણ આખું બદલાઈ જાય છે. એટલે દેટ યુ શુડ ડુ. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. તુલસીજીની સેવા કરવી જોઈએ. નમો નમઃ તુલસી કૃષ્ણ પ્રેયસી નમો. વૃંદાવન વાસ તુલસીજી આપે છે, રાઈટ. અને વૃંદાય તુલસી દેવ્યાય પ્રિયાય કેશવસ્ય છે કૃષ્ણ ભક્તિ પદે દેવી સત્ય વખતે નમો નમઃ કરીને 3 વખત સ્નાન એમને પ્રણામ કરવા જોઈએ. આજે દીપક દાન છે, જેને પણ શક્ય ના હોય, સાંજે ટાઈમિંગ ફિક્સ ના હોય, સવારે પણ કરવાનું ચોક્કસ, રાઈટ. વિધાઉટ ફેલ બિફોર યુ લીવ યોર હોમ, ઘરની બહાર પગલું મૂકવું હોય પહેલા કરવાનું, રાઈટ. અને ભક્તોને પ્રસાદ સેવા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. સો ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. With that, we will start our Bhagavatam. Very important. ચાલો. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ સપ્તમ અધ્યાય શ્લોક નંબર 24. બરાબર. 23ની થોડીક ચર્ચા બાકી હતી. I think let me check. 23 નું પૂરું થઈ ગયું તો 24મો છે પ્રભુજી આજે. ચાલો. તો 23મા શ્લોકમાં આપણે જોયું હતું કે અર્જુનજી જે છે એ ભગવાનને પ્રાર્થના કરે છે અને એમને ભગવાનનું જેને કહેવાય ને કે ઓલરેડી સર્વવ્યાપી સ્વરૂપ એમને જોયેલું છે, વિરાટ રૂપને દર્શન કરેલા છે. અને ભગવાને જેવી રીતે એમને કીધું હતું
10મા અધ્યાયમાં કે આ બધા જ્ઞાનની તારે શું જરૂર છે? હું મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને ધારણ કરું છું, રાઈટ? અથવા બહુ નૈતેન કિમ જ્ઞાતેન તવાર્જુન વિષ્ટભ્ય અહમિદમ કૃષ્ણમ એકાંશેન સ્થિતો જગત. એકાંશેન સ્થિતો જગત. તો ભગવાન જે છે પરમાત્માના રૂપમાં દરેકે દરેક અણુમાં પ્રવેશ કરે છે. ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ જેને કહેવાય છે. અને અર્જુન જે છે એને એવું કહે છે કે ભાઈ ઐશ્વર્ય તો મારું વિશાળ છે અને બધું જાણવું મુશ્કેલ છે, પણ હું બધે જ છું એવું એટલીસ્ટ જાણી લે. અને એ રીતે હું બધાનું લાલન પાલન કરું છું. ચાલો, લેટ અસ સ્ટાર્ટ વિથ રેસાઇટેશન. આપણે 24મા શ્લોકનું પઠન કરીશું. સચ્ચિદાનંદરૂપમ સતકુંડલમ ગોકુલેભાજમાનમ યશોદાભિયાનમ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 7મ અધ્યાય શ્લોક નંબર 24. સ એવ જીવલોકસ્ય માયા મોહિત ચેતસઃ વિદત્સે સ્વેન વીર્યેણ શ્રેયો ધર્માદિલક્ષણમ. સ એવ જીવલોકસ્ય માયા મોહિત ચેતસઃ વિદત્સે સ્વેન વીર્યેણ શ્રેયો ધર્માદિલક્ષણમ. સ એવ જીવલોકસ્ય માયા મોહિત ચેતસઃ વિદત્સે સ્વેન વીર્યેણ શ્રેયો ધર્માદિલક્ષણમ. સ એવ જીવલોકસ્ય માયા મોહિત ચેતસઃ વિદત્સે સ્વેન વીર્યેણ શ્રેયો ધર્માદિલક્ષણમ. स एव जीवलोकस्य
स एव जीवलोकस्य मायामोहित चेतसः विदत्से स्वेन वीर्येण विदधसे स्वेन श्रेयो धर्मादिलक्षणम् श्रेयो सायैव जीवलोकस्य स एव माया मोहितचेतसः विदत्से स्वेन वीर्येण श्रेयो धर्मादिलक्षणम् स एव जीवलोकस्य माया मोहित चेतसः विदत्से स्वेन वीर्येण श्रेयो धर्मादिलक्षणम् स एव जीवलोकस्य माया मोहित चेतसः विदत्से स्वेन वीर्येण तेयो धर्मादिलक्षणम् स एव जीवलोकस्य माया मोहित चेतसः विदत्से स्वेन वीरेण श्रेयो धर्मादिलक्षणम् स एव जीवलोकस्य माया मोहित चेतसः विदस्से स्वेन वीर्येण श्रेयो धर्मादिलक्षणम्
धर्मादिलक्षणम् श्रेयो धर्मादिलक्षणम् स एव जीवलोकस्य माया मोहितचेतसः विदत्से स्वेन वीर्येण श्रेयो धर्मादिलक्षणम् श्रेयो स एव माया मोहित चेतसः विद्वत्ते स्वेन वीर्येण श्रेयो धर्मादिलक्षणम् કેટલા થયેલા છે माया मोहित चेतसः विद्यस्ते सेवन वीर्येण विदत्से श्रेयो धर्मादिलक्ष्मणम् श्रेयो जीवलोकस्य माया मोहित चेतसः विदस्से स्वेन वीर्येण श्रेयो धर्मादिलक्षणम् પહેલા શબ્દને ખેંચવાનો હોય છે શ્રેયો એવી રીતે વિદસ્તે એવી રીતે યા ચાલો નેક્સ્ટ एव जीवलोकस्य स एव जीवलोकस्य माया मोहितचेतस माया विदस्ते स्वेन वीर्येण श्रेयो धर्मादिलक्षणम् स एव जीवलोकस्य माया मोहितचेतसः विदत्से स्वेन वीर्येण
श्रेयो धर्मादिलक्षणम् श्रेयो जीवलोकस्य माया मोहित चेतसः विदत्से स्वेन वीर्येण श्रेयो धर्मादिलक्षणम् श्रेयो एव जीवलोकस्य मोहितचेतसः स्वेन वीर्येण श्रेयो धर्मादिलक्षणम् श्रेयो स एव जीवलोकस्य स एव जीवलोकस्य माया मोहितचेतसः विदत्से स्वेन वीर्येण श्रेयो धर्मादिलक्षणम् श्रेयो શબ્દાર્થ વાંચી जीवलोकस्य स एव माया मोहितचेतसः विदस्से स्वेन वीर्येण श्रेयो धर्मादिलक्षणम् ઓકે સહ તે દિવ્ય એવ નક્કી જીવલોકસ્ય બદ્ધ જીવોના માયા મોહિત માયાના મોહમાં પડેલા ચેતસઃ હૃદયથી વિદત્સે કરે છે સ્વેન તમારા પોતાના વીર્યેણ પ્રભાવથી શ્રેયઃ શ્રેય કલ્યાણ ધર્માદિ મોક્ષના 4 સિદ્ધાંતો કયા કયા છે 4 સિદ્ધાંતો લક્ષણમ લક્ષણ વાળા તમે માયાના કાર્યક્ષેત્રથી પર છો
તો પણ બદ્ધ જીવોના કલ્યાણ માટે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ 4 ધર્મના સિદ્ધાંતોનું પાલન કરો છો. કોણ બોલે છે આ? કોને કહે છે? અર્જુનજી બોલે છે. અર્જુનજી કૃષ્ણ ભગવાનને કહે છે. કૃષ્ણ ભગવાનને કહે છે. અને ક્યારે કહે છે? બ્રહ્માસ્ત્ર જ્યારે બ્રહ્માસ્ત્ર ચારે તરફ દેખાય છે. હા, હજી તો ખબર નથી કે બ્રહ્માસ્ત્ર છે, પણ ચારે તરફથી ભયાનક તેજ બધી જ દિશાઓમાંથી એમની તરફ આવી રહેલું જણાય છે ત્યારે. ચાલો, ભાવાર્થ વાંચવાનો છે. યસ, અમરીશ પ્રભુ વાંચો. हरे कृष्ण प्रभु जी। भावार्थ बाय हिज डिवाइन ग्रेस एसी भक्ति वेदांत स्वामी प्रभुपाद कीजिए। परमेश्वर श्री कृष्ण પોતાની અકારણ કૃપા વડે પ્રકૃતિના ભૌતિક ગુણોથી પ્રભાવિત થયા સિવાય દ્રશ્ય જગતમાં અવતાર લે છે. તેઓ નિરંતર માયાની દુનિયાથી પર છે. પોતાની અકારણ કૃપાથી જે માયાના બંધનમાં પડ્યા છે તેવા પતિત આત્માઓના ઉદ્ધાર માટે જ તેઓ અવતરે છે. આ પતિત આત્માઓ ઉપર માયાનું આક્રમણ થાય છે અને ખોટા બહાના હેઠળ તેઓ તેને ભોગવવા ઈચ્છે છે. જોકે ખરેખર તો જીવ ભોગવવા માટે શક્તિમાન નથી. જીવ સનાતન રીતે ભગવાનનો સેવક છે અને તે જ્યારે આ સ્થિતિ ભૂલી જાય છે ત્યારે તે ભૌતિક દુનિયાને ભોગવવાનો વિચાર કરે છે. પણ સાચી રીતે તે બ્રહ્મા છે. ભોગોની આ જુઠ્ઠી સમજણને નાબૂદ કરવા અને બધા જીવોનો ઉદ્ધાર કરવા તેમના પાછા પરમેશ્વરના ધામમાં લઈ જવા માટે ભગવાન અવતાર ધારણ કરે છે. પતિત જીવો માટે ભગવાનનો તે સર્વથા દયાળુ સ્વભાવ છે. હરે કૃષ્ણ. શ્રીલા પ્રભુપાદ કી જય. યસ. ઓમ જ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનેતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવી ગૌરવાણી પ્રચારેણે નિર્વિશેષ શૂન્યવારી પાશ્ચાત્યદેશતાય. હા, સ એવ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની જે ભૌતિક શક્તિ જે માયાના કાર્યક્ષેત્રથી મહાન છે, એના ઉપર છે, એની પરે છે. એ માયા મોહિત ચેતસ એટલે આપણા બધાની ચેતના જે છે, કોન્શિયસનેસ જે છે, એ બિવિલ્ડર થઈ ગઈ છે. અરે શું વાત કરો છો, હું તો બરાબર ભાનમાં છું. ના, એવું નથી. વી આર બિવિલ્ડર બાય માયા. કઈ રીતે બિવિલ્ડર થયા છીએ આપણે? 3 ગુણો વાળી માયા છે. એટલે સત્વગુણ, રજોગુણ, તમોગુણ હંમેશા આપણને ડ્રાઈવ કરે છે. એટલે આપણી ચેતનાને માયા મોહિત ચેતસ એ શબ્દ વાપર્યો છે. જીવ લોકસ્ય એટલે જીવોના સમૂહ. જીવ લોકસ્ય એટલે મુખ્યત્વે મનુષ્યો, પણ એ સિવાયના પ્રાણીઓ, પક્ષીઓ બધા જ આવી ગયા. સ્વેન પોતાના, વીર્યેણ પ્રભાવથી, ધર્માદિ લક્ષણમ એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, શ્રેય એટલે બધા પુરુષાર્થો, શ્રેય લોંગ ટર્મ બેનિફિટ આજે, અને વિદત્સે એટલે કે એને મળે છે. તો ભગવાન જે છે એ માયાથી પરે હોવા છતાં યદ આચરતી શ્રેષ્ઠ તત્ત દેવે તરોજના એટલે ભગવાન જે છે એ પ્રયત્ન કરે છે કે ધર્મ, અર્થ, કામ, મોક્ષ જે છે એના સિદ્ધાંતો જે છે એ જયારે ધરાતલ પર હતા તો કે એને ફોલો કરે. એટલે બધા જીવો હોય કે જેનું બહુ લાંબુ વિચારવાનું ના હોય, એને ખ્યાલ ના હોય, એને એમ હોય કે અહીંયા જ આ ભૌતિક જગતમાં જે દેહને આનંદ, સુખ મળે છે, ભોગ મળે છે, એ ભોગવી લઈએ, પછીની કોને ખબર છે. તો એવા લોકો પણ એમને જોઈને પ્રેરાય કે ભગવાન આવી રીતે જીવતા હતા તો આપણે પણ જીવવું જોઈએ. ભગવાન ધર્મ, અર્થ, કામ, મોક્ષ માટે પ્રયત્ન કરતા હતા. એટલે પ્રયત્ન કરતા હતા ઇન ધ સેન્સ કે એ રીતે કાર્ય કરતા હતા. દાખલા તરીકે નારદજી આવે છે તો એમના ચરણ ધોવે છે, એમને કહે છે અમારા જેવા ગૃહસ્થને ત્યાં આપના જેવા દેવર્ષિ ક્યાંથી, હે ને. સુદામા આવે છે, સુદામાને પણ પોતાના સિંહાસન પર બેસાડે છે. રૂકમિણીજી સાક્ષાત મહાલક્ષ્મી ચામર નાખે છે, એમને પવન ઢોળે છે. તો એવી રીતે એમને પોતાના એ રીતે કર્યા કે જેથી સામાન્ય લોકો જે છે એ પોતાના કલ્યાણ માટે પણ કાર્ય કરી શકે. એટલે ભગવાન જે છે એ કૈવલ્યમાં સ્થિત હોવા છતાં, પોતાની આધ્યાત્મિક સ્થિતિમાં સ્થિત હોવા છતાં પણ એ આ બધું કાર્ય કરે છે. અને માયા એટલે કે અવિદ્યા, એનાથી જે મોહિત છે
મોહિત હોવું એટલે શું? તો મેઇન એ કે ભાઈ હું આ શરીર છું એવું માનું, અને શરીરને લગતા જે કોઈ પણ સુખ અને દુઃખ છે એ મારા પોતાના સુખ ને દુઃખ છે એવું માનવું, એટલે જેને કહેવાય આત્માભિમાનથી યુક્ત, એને માયા મોહિતમ, બરાબર? માયા દ્વારા મોહિત કહેવાય આપણે, કારણ કે એકચ્યુઅલી શરીરના સુખ ને દુઃખ એ આપણા પોતાના સુખ ને દુઃખ નથી, આપણે આત્મા છીએ. જીવ લોકશ્ય એટલે બધા જ આવી ગયા, એવી રીતે આપણે વાત થઈ. અને ભગવાન જે છે સ્વેન વીર્યેણ, એટલે કે એમનો જે પ્રભાવ જે છે અચિંત્ય છે, આપણે વિચારી ના શકીએ એટલો અદ્ભુત એમનો પ્રભાવ છે. અને પોતાના કર્મો અને ગુણો અનુસાર એ પ્રભાવને વિસ્તારે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતાની અહેતુકી કૃપાથી, પ્રભુપાદનું સ્ટાર્ટિંગ સ્ટેટમેન્ટ બહુ જ મહત્વનું છે, પોતાની અહેતુકી કૃપાથી, અકારણ કૃપા વડે, કેવા સરસ શબ્દોનો ઉપયોગ કર્યો છે કે અવતાર લે છે. નહીં તો એમને અહીંયા આવવાની જરૂર નથી. કંસને મારવો હોય તો એમના માત્ર વિચાર માત્રથી, સંકલ્પ માત્રથી કંસ જે છે જ્યાં હોય ત્યાં મરી જાય, હે ને? એમને પ્રત્યક્ષ કંસને મારવા માટે આવવાની જરૂર નથી. ભગવાન શેના માટે આવે છે? પોતાના ભક્તોને આનંદ આપવા માટે આવે છે, રાઈટ? એમની લીલાઓ કરવા માટે આવે છે, જેથી એ લીલાઓને સાંભળીને, એની ચર્ચા કરીને, એના વિશે વિચારીને, એને વાંચીને આપણે બધા જે છીએ એ એકદમ સરળતાપૂર્વક માયાના બંધનમાંથી બહાર નીકળી જઈએ. એટલા માટે આવે છે. આપણે બધા બદ્ધ જીવ છીએ, કારણ કે આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં ફસાયેલા છીએ, તો આપણી ઉપર માયાનું આક્રમણ થાય છે. એટલે આપણે કોઈ પણ રીતે જે છીએ કે ભોગવવા માંગીએ છીએ આ જગતમાં. અને આપણે આપણી જે ઓરિજિનલ પોઝિશન જે છે, આપણી ઓરિજિનલ પોઝિશન શું છે કે આપણે ભગવાનના સેવક છીએ, શાશ્વત સેવક છીએ. ભગવાન મારા માલિક છે, હું તેમનો શાશ્વત સેવક છું, એ આપણે ભૂલી જઈએ છીએ. આપણે યાદ કરાવવું પડે છે. એકની એક મેટર છે, પણ એને વારે વારે આપણે યાદ કરીએ, રાઈટ? એનું જે પેલું કહેવાય ને કે લોઢું ગરમ હોય એને હથોડો મારતા રહેવાનું, ધમ ધમ ધમ, તો પછી એ બેન્ડ થઈ જાય, રાઈટ? એને વાળી શકાય જે રીતે જોઈએ એ રીતે. તો એવી રીતે જયારે ભાગવતમની ચર્ચા કરીએ, આપણે ભગવદ્ ગીતાની ચર્ચા કરીએ, તો એના કારણે આપણને આપણું જે ઓરિજિનલ પોઝિશન જે છે, આપણી શાશ્વત પરિસ્થિતિ શું છે, તો આપણે ભગવાનના સેવક છીએ, એનું આપણને રિયલાઇઝેશન થાય છે, યાદ આવે છે. ઓ, હું તો આ નથી, હું તો આ છું, રાઈટ? જેવી રીતે સ્વપ્નમાં કોઈ વાર આપણે જોઈએ કે આપણે બહુ ડિફિકલ્ટ કન્ડિશનમાં છીએ, અને સ્વપ્ન પૂરું થાય તો તુરંત જ કે ઓહો, ના પ્રોબ્લેમ નથી, હે ને? ઘણા લોકોને આજીવન નોકરી કરતા હોય, રિટાયર થઈ ગયા હોય, કે બધું છોડી દીધું હોય, તો પણ એમને વિચાર, સ્વપ્ન આવે કે કાલે પરીક્ષા છે ને કશું વાંચ્યું નથી. આવું તો ઘણા બધા લોકોને બનતું હશે. અથવા તો કોઈ જગ્યાએથી પડી રહ્યા છે, અથવા તો કઈ તકલીફ થઈ રહી છે, રાઈટ? તો એવા સપના આવતા હોય છે, પણ જયારે જાગે તો કે હા, એમાંથી છૂટી ગયા. એવી રીતે આપણે બધા જે છીએ એવા ઘોર ભયાનક સ્વપ્નમાંથી પસાર થઈ રહ્યા છીએ. એમ લાગે ના મને તો બહુ સારું છે, મારી પાસે સારું સ્વાસ્થ્ય છે, ધન છે, સારા કુટુંબીજનો છે, બધું બરાબર ચાલે છે. પણ દેટ ઇઝ નોટ રાઈટ. ભગવાને કીધું છે કે દુઃખાલયમ અશાશ્વતમ, એક તો અશાશ્વત છે અને દુઃખ છે અહીંયા. અને જન્મ મૃત્યુ જરા વ્યાધિ દુઃખ દોષાનું દર્શનમ, એ પણ દોષ જોવાના છે આપણે. સો દેટ આપણે જાગૃત રહીએ કે આપણે ભગવાનના શાશ્વત સેવક છીએ. એટલે એ આપણી જે સાચી પોઝિશન છે એને આપણને માયા ભૂલવાડી દે છે, અને ખોટી પોઝિશન છે એને આપણામાં ઠસાવી દે છે. માયા બે કામ કરે છે, પ્રક્ષેપાત્મિકા શક્તિ અને બીજી કઈ? આવરણાત્મિકા શક્તિ. પ્રક્ષેપાત્મિકા શક્તિ શું કરે છે અને આવરણાત્મિકા શક્તિ શું કરે છે? માયાની, અવિદ્યાની શક્તિ. કીર્તિકુમાર પ્રભુ ખ્યાલ છે? એક શક્તિ છે એ બધી માયાને દૂર રાખે, અને એક શક્તિ છે માયાને બંધનમાં પેલા લગાવે આપણને. ના પ્રભુજી, આવરણાત્મિકા શક્તિ છે આપણને મોહ જગાડે છે, કે મોહ માયાથી આવરણ કરી લે છે, એટલે આપણે ભગવાનને જાણી નથી શકતા. અને પ્રક્ષેપાત્મિકા શક્તિથી આપણે છે ને ભગવાનનું નામ કે ભગવાનનું કઈ પણ કાર્ય નથી કરી શકતા ભગવાન વિશે. આવરણાત્મિકા શક્તિ જે છે આવરણ ચડાવી દે છે. આવરણ કેવું ચડાવી દે છે કે દાખલા તરીકે આપણે ભૂલી જઈએ છીએ કે આપણે ભગવાનના શાશ્વત સેવક છીએ. એટલે આપણી આંખો ઉપર કોઈ પટ્ટી બાંધી દે, પેલી નહીં આંધળી ખિસકોલી રમતા હતા આપણે, કે જે કઈ પણ
પછી શોધો, અવાજ આવે ને એ બાજુ જાઓ ને પછી વ્યક્તિ ત્યાંથી ખસી જાય ને તમે આમ તેમ ફર્યા કરો. એટલે પહેલા પટ્ટી બાંધી દે, બરાબર. અને પછી પ્રક્ષેપાત્મિકા શક્તિ એટલે કે આપણને મનમાં ઠસાવી દે, અરે આ મારું શરીર છે અને હું ફલાણા નામ છે મારું, હું ફલાણાનો પુત્ર કે પુત્રી છું, હું ફલાણાનો પતિ કે પત્ની છું, ફલાણાનો ભાઈ છું, બેન છું, જે કંઈ પણ હોય. એટલે અને પછી એટલું બધું એમાં ઠસાવી દે જબરજસ્ત કે તમને સત્ય આ જ લાગે. એકચ્યુઅલી આ સત્ય નથી. એકચ્યુઅલી તો આપણે સમસ્ત સૃષ્ટિના માલિક એવા પરમપિતા શ્રી કૃષ્ણના પુત્ર છીએ, પણ એમની જે આવરણાત્મિકા શક્તિ છે, આંખે પાટો બાંધીને પછી પાછું બીજું પિક્ચર એવું બતાવી દે છે કે પેલા વર્ચ્યુઅલ રિયાલિટી વાળા જે આવે છે ને કે તમે જુઓ, તમે જ્યાં છો ને ત્યાં નહીં, તમે વિચાર કરો ત્યાં એવી જગ્યાએ તમે છો, રાઈટ. અને ટોટલી જેને કહેવાય કે ઇલ્યુઝન, બ્રહ્મ, પ્રભુપાદ અહીંયા આગળ શબ્દ ઉપયોગ કરે છે, તે બ્રહ્મમાં છે, રાઈટ. આપણે ભૌતિક દુનિયાને ભોગવવાનો અનેક રીતે વિચાર કરીએ, મોટે ભાગે આ ખાવું છે ને પેલું ખાવું છે ને આ હા અથવા તો અહીંયા જવું છે ને ફલાણું જવું છે, આ પહેરવું છે, આમ ભોગવવું છે, પેલું ભોગવવું છે. અને મોટે ભાગે ગ્રાસ ઇઝ ઓલવેઝ ગ્રીન ઓન અધર સાઇડ ઓફ ધ કોર્ટ. એટલે બીજી બાજુનું ઘાસ હંમેશા લીલું લાગે, રાઈટ. એટલે કહો મારી પાસે તો આટલા જ પૈસા છે, સામે પેલાની પાસે કેટલા બધા છે. દરેક કોઈ પણ વસ્તુમાં મારું સ્વાસ્થ્ય, પેલાનું સ્વાસ્થ્ય, મારા જીવનસાથી, પેલાના જીવનસાથી, તો એવી રીતે અનેક રીતે કમ્પેરિઝન થતી હોય અને એના કારણે વ્યક્તિ જે છે કંઈક ને કંઈક મેળવવા માટે પાછળ પડ્યો રહે. અહીંયા આગળનું જ મેળવવા માટે શોર્ટ ટર્મ, અહીંયા આગળનું મળશે તો ક્યારે મળશે ને મળ્યા પછી કેટલું ટકશે અથવા ટકે તો પણ આપણને એનો કેટલો ટાઈમ સુધી આનંદ રહેશે, ધેર ઇઝ નો ગેરંટી. એને તમારે જે કંઈ પણ જોઈતું એ મળી ગયા પછી પણ થોડોક જ ટાઈમમાં આપણે એનાથી એકદમ જેને કહેવાય કે અલક્ષ્ય બની જઈએ છીએ. તો આ ભ્રમ છે એને નાબૂદ કરવા માટે અને બધા જીવોનો ઉદ્ધાર કરી એમને પરમેશ્વરના ધામમાં લઈ જવા માટે ભગવાન અવતાર ધારણ કરે છે. અને પતિત જીવો માટે ભગવાનનો એ સર્વથા દયાળુ સ્વભાવ છે. આપણા માટે મોટામાં મોટું કમ્ફર્ટ હોય ને, મોટામાં મોટું કોન્સોલેશન હોય તો એ છે કે ભગવાન દયાળુ છે. આપણે તો બહુ જ બધા અલગ અલગ રીતે ફસાયેલા છીએ, પણ ભગવાન જે છે એ બહુ દયાળુ છે. એ આપણા માટે મોટામાં મોટી વાત છે. દાખલા તરીકે અત્યારે કાર્તિક મહિનાનો સેલ કાઢી દીધો, બરાબર ને. દર વર્ષે 1 મહિનાનો સેલ, તો આ સેલમાં જે કંઈ પણ ભક્તિ કરીએ 1000 ગણી મલ્ટીપ્લાય. ભાગવતમ સાંભળીએ 1000 કલાક સાંભળ્યાનું પુણ્ય, 1 કલાક માટે આપણે સાંભળીએ, રાઈટ. આપણે હરે કૃષ્ણ મહામંત્રની 1 માળા કરીએ 1000 ટાઈમ્સ. ઓહો, દીપદાન કરીએ, બધા જ કર્મોમાંથી. ઇનફેક્ટ આપણા તો ઠીક છે, આપણા પૂર્વજો પણ મુક્ત થઈ જાય. કેટલું બધું સરળ બનાવી દીધું છે. અને જે સરળ હોય ને એના ઉપર મોટે ભાગે લોકોને વિશ્વાસ જ ના આવે. આટલું સસ્તું તો કંઈ હોતું હશે. અરે ભાઈ, સસ્તું છે, સરળ છે અને જેને કહેવાય કે સહેલાઈથી મેળવી શકાય એવું છે, એટલે એના ઉપર વિશ્વાસ ના આવે. થોડું કોમ્પ્લેક્સ તમે આંટી મારીને પગ રાખવાનું કહો ને ફલાણો યોગ કરો ને ફલાણો આસન કરો ને આટલા ટાઈમ સુધી આંખો બંધ કરીને ધ્યાન કરો ને, બહુ અઘરું. પણ તેમ જે સરળ છે, ખાલી બેસીને હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપ કરવાનો છે. ઇટ ઇઝ સો સિમ્પલ. તો મારે એમાં ના આવે, ના ના ના, એનાથી કંઈક થતું હશે, મને તો ખબર જ નથી પડતી કઈ થતી હશે. અરે ભાઈ, ક્યાંથી ખબર પડે? હવાઈ જહાજમાં બેઠા છો, બારીની બહાર જુઓ તો ક્યાંથી ખબર પડે કે તમને શું છે બહાર? ના ખબર પડે, રાઈટ. સો ભગવાનનો બહુ જ દયાળુ સ્વભાવ છે આ, અને આપણે એ દયાળુ સ્વભાવનો ઉપયોગ કરવાનો પ્રયત્ન કરીશું. અને આજથી બધા જરૂર દીપદાન કરો. અને આપણે શ્રી રાધા ગોવિંદ મંદિરમાંથી પણ લાસ્ટ ટાઈમ પણ લાઈવ ટેલિકાસ્ટ થયું હતું, તો તમે એને પણ લાઈવ ટેલિકાસ્ટ સાથે પણ કરી શકો છો, રાઈટ. સો અને અથવા તમારા મોબાઈલમાં તમે ડાઉનલોડ કરીને એમાં પણ પ્લે કરી શકો છો. શક્ય હોય તો સરસ મજાનું સ્પીકર લાવીને યુ શુડ ટ્રાય ટુ પ્લે. ઘરના બધા વ્યક્તિઓ જે છે દરેકની પાસે અલગ અલગ દીવો હોવો જોઈએ અને દામોદર ભગવાન જે છે એમના આરતી ઉતારવી જોઈએ. વી મસ્ટ ડુ ધીસ. આપણે છૂટી જવાનું છે આ જ જન્મમાં. વી શુડ નોટ કમ બેક અગેન, રાઈટ. So with that we'll stop today.
वाञ्छाकल्पतरुभ्यश्च कृपा पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनुकोटि विष्णु वृंद की जय, शीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरु देव की जय। हरे कृष्ण प्रभु जी। प्रभु हरे कृष्ण। હરે કૃષ્ણ. જે દીપદાન કરવાનું છે એમાં કઈ નિયમ છે ને કે ચણા આજથી બીજના ચાલુ ત્રણ થાય ફેરી? છે ને કઈ તારીખ સુધી હશે? હા, એ ગ્રુપમાં મૂક્યું છે, એમાં 9 ઓક્ટોબર થી 8 નવેમ્બર. હા, ધન્યવાદ પ્રભુજી. પ્રભુજી Yes. આમાં એક નિયમ છે ને કે આપણે ચરણા બિન પર તો 3 ફેરી કરવાની, પછી નાભી પર 3 ફેરી, પછી આખા એ 4, 3, 5 છે. I think. હા ચરણ પર 4 વખત, એમના નાભી પર 3 વખત અને મુખ પર અને આખું 5 વખત, રાઈટ. અને મુખ્ય છે કે એ વખતે દામોદરાષ્ટકમ કરવું જોઈએ. અને દામોદરાષ્ટકમ આપણે હરે કૃષ્ણ જેનું પણ બેકગ્રાઉન્ડમાં અવાજ હોય એ કૃપા કરીને બંધ કરજો. તો 4 વખત ચરણ કમળમાં, 2 વખત નાભી ઉપર અને 3 વખત મુખ ઉપર અને આખા શરીરમાં 7 વખત. સોરી, સો આઈ એમ કરેક્ટિંગ માય સેલ્ફ. 4, 2, 3 હા, 4, 2, 3 અને 7. પ્રભુજી મેં ચેટ બોક્સમાં મૂક્યો છે એ આખો. અને પ્રિન્ટ કરાવી લેજો પ્લીઝ. ટેક અ પ્રિન્ટ ઓફ દામોદરાષ્ટકમ. અને ભગવાનનો ફોટો તમે મંગાવી શકો છો, અથવા આજુબાજુમાં ઇસ્કોન મંદિરમાં પણ તમને મળશે, અથવા આપણા મોબાઈલમાં જે છે આપણે ગ્રુપમાં પોસ્ટ કર્યો છે, તો એ ગ્રુપમાં તમે એને એમાંથી ડાઉનલોડ કરીને મોબાઈલની સામે પણ કરી શકો છો, રાઈટ. એટલે આ પણ એક બહુ સહેલું છે. પ્રભુ ઇસ્કોન મંદિરમાં મળશે દામોદર અષ્ટકમનો ફોટો? દામોદર ભગવાનનો ફોટો મળશે ને દામોદર અષ્ટકમ પણ મળશે. એ પણ મળશે ને ઇસ્કોન મંદિરમાં? યસ. હરે કૃષ્ણ. અને હરે કૃષ્ણ. અને સાંજે કરો તો બેસ્ટ છે, નહીં તો ના થાય તો જેને પ્રોબ્લેમ હોય સવારે કરી શકે, રાઈટ. અને બીજા બધા જે નિયમ છે, દાખલા તરીકે 5 વાગ્યા પહેલા નાવું અને અડદ દાળ ના ખાવીને, એ જે છે એ એડવાન્સ છે. પણ મોસ્ટ મિનિમમ થિંગ કે દીપદાન, રાઈટ, એટલીસ્ટ એ તો કરવું જ જોઈએ આખો મહિનો, રાઈટ. આપણે તો મુક્ત થઈએ જ છીએ, બધા પૂર્વજોને પણ મુક્ત કરીએ છીએ. યસ. આવરણાત્મિકા અને પ્રક્ષેપાત્મિકા. દર્શના માતાજી. પ્રક્ષેપાત્મિકા. હરે કૃષ્ણ પ્રભુજી. હા, પ્રક્ષેપાત્મિકા. યસ. હરે કૃષ્ણ. બોલો પ્રભુજી, કપૂરની વાટ અલગથી રાખવાની કે એની જોડે જ જગાવી દેવાની? ના ના, એ જે દીવો હોય, તમે ઘીની વાત કરો ને, એની ઉપર કપૂર ભૂકો કરીને ભભરાવી દેવાનું. ઓકે. એટલે કપૂર વાટીને તમે કેવી રીતે, એટલે એને કરી ક્રશ કરી અને એને દીવાની વાટ ઉપર લગાવી દેવાનું. એટલે તમારો ઘીનો કે તેલનો, તલનું તેલ કરો તો બેસ્ટ, કારણ કે તલ છે એ ભગવાન વિષ્ણુના શરીરમાંથી પ્રગટેલા છે, રાઈટ. એટલે તલનું તેલ પણ સારું છે. અધરવાઇઝ ઘીનો દીવો અને અલગ અલગ દીવો બધાનો કરીને કરવું જોઈએ. પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી. હરે હું કૃષ્ણ. તમને એવું કહું છું કે સાંજે એવો કઈ ટાઈમ ખરો ફિક્સ, કે પછી એવું કઈ નહીં, સનનો હા. ટાઈમ? હા, ગૌર આરતી જે હોય છે એના પછી તુરંત કરવામાં આવે છે. એટલે સંધ્યા થાય ને એ વખતે ગૌર આરતી થાય. એટલે તમારો લોકલ જે સંધ્યા સમય હોય એ તમે જોઈ શકો છો. મે બી 6:30 or 7 જે કોઈ પણ ટાઈમ હોય, અને એ ટાઈમે તમે કરી શકો છો આ આરતી. અને બને તો ઘરની બધી લાઇટ જે હોય એ બંધ કરી દેવાની, રાઈટ. અને માત્ર દીવાના અજવાળામાં કરો તો બહુ સરસ. 6:30 થી 7:30 ની વચ્ચે કરી દેવાનું ને? હા હા, 7:30 ની વચ્ચે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. પ્રભુજી, હમણાં ગ્રુપમાં એકવાર આ ગુજરાતીમાં મૂક્યું હતું દામોદર અષ્ટકમ, તે ફરી જેણે બી મૂક્યું એ મૂકી શકે તો વાંચવામાં સરળતા રહે. મૂકી દઈશ માતાજી. અમરીશ પ્રભુએ મૂક્યું હતું, આઈ થિંક. હા હા, મૂકી દઈશ. ઓકે પ્રભુજી. બરાબર. ઓકે, ચાલો. હરે કૃષ્ણ બોલીને આપણે ક્લોઝ કરીશું. એની હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.